એટલે હવે પછીનો વિડિયો બસ આ એક ઉદાહરણ છે, એક ચિત્ર ઉપરથી આપણે જે એટલે આમાં આપણે જેમ પરીક્ષામાં પૂછાય ને કે એટલે ખાના પૂરવાના ગોઠવવાના, એટલે મેચિંગ મેચ કરવાનું, એટલે આ જે ડાબી બાજુ જે આપ્યા છે અને જમણી બાજુ છે એ કયા કોની સાથે મેચ થાય છે એ કરવાનું છે એ રીતે. પણ આપણે ટૂંકમાં છતાંય કે ઉપર જે ચિત્ર આપ્યું છે એના બધા એના પ્રમાણ આપ્યા છે અને પ્રમાણ ઉપરથી આપણે કયો સાઇન ટેન કયું થાય છે આપણે એને ખસેડવાનું છે, એટલે આ રીતે. પણ એ આ બધું કમ્પ્યુટરમાં થઈ શકે, પણ તમારે પહેલામાં મને લાગે કદાચ લાઈનો દોરવાની હોય એટલે એ રીતે કરશે. જો અહીંયા હવે આ સમજાવે છે, હવે આ ચિત્ર દોર્યું, આ બધા ડાબી બાજુ લિસ્ટ આપ્યું છે અને જમણી બાજુ આપ્યું છે, હવે એમાંથી મેચ કરવાનું છે કોને મેચ થાય. એટલે પેલું એસી ઓવર બીસી, બીસી એટલે કોણ એ કોણ છે, એટલે પેલા એના વિશે જરા. એટલે આમ તો તમારે ખરેખર તમારી જાતે વિડીયો ઉભો રાખીને જ આ બધાના જવાબ દેવા જોઈએ. એટલે એસી ઓવર બીસી એટલે કયો ત્રિકોણને લાગુ પડે છે, કારણ કે આમાં ઘણા બધા ત્રિકોણ થાય છે, કાટકોણ ત્રિકોણ. એટલે આપણે એસી ઓર બીસી જુઓ તો આ એબીસી ત્રિકોણ, એટલે એબીસી ત્રિકોણ થાય. હવે હવે એબીસી ત્રિકોણમાં જો એટલે તમને બરોબર સમજાય, એટલે હવે કલર કરતા જશે. એટલે એબીસી ત્રિકોણની વાત કરે છે પેલામાં. હવે એટલે જો આ ખૂણા છે ને એ બધા માર્ક કર્યા છે. એક માર્ક કર્યો હોય એ બધા 30 ના છે, બે માર્ક કર્યા હોય 41 ના છે, ત્રણ માર્ક કર્યા હોય એનું કઈ લખ્યું નથી, પણ ત્રીજો આપણે શોધી શકીએ. એટલે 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 બે છે એ 41 ડિગ્રી ના, એટલે ત્રણ લીટા છે એનું નથી કીધું. એટલે એ રીતે એક બે ત્રણ જે અમુક છે એટલે હવે આપણને એમાં આ 30 નો એક એક માર્ક કરેલો છે, એટલે એનો નીચેનો ખૂણો આ સી ખૂણો છે એ 30 નો થાય. તો હવે 30 ના ખૂણાની અનુસંધાનમાં આપણે આજે એસી ઓર બીસી મૂકીએ. ઓકે, એસી શું છે એટલે કાટખૂણાની સામે નથી, એટલે એ બાજુનો થયો. 30 ખૂણા 30 ની એસી છે લાઈન, એ 30 ના ખૂણાની બાજુનો બાજુની બાજુ થઈ, અને આ બીસી છે એ એક કર્ણ થયો હાઇપોટેનસ. એટલે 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 બાજુની બાજુ સામે સામે છેદમાં કર્ણ એવો કયો એવું કયું એટલે ફંક્શન એ કઈ ક્રિયા થાય. તો આપણે આજે આ ત્રણ શીખા થાય ફરીથી યાદ કરાય. સો કાટોઆ, સો કા સો એટલે ઓપોઝિટ સામે, કોસાઇન એટલે એડજસ્ટ ઓવર હેપન, એટલે જો કોસાઇન એ લાગુ પડે, એટલે એટલે કોસ ઓફ 30 ડિગ્રી બાજુની બાજુ, એટલે એટલે એજ એટલે બાજુની બાજુ એસી ઓવર બીસી. એટલે આ રીતે એટલે એનો એનો બીજો અર્થ કરો તો કોસાઇન 30 થાય, એટલે એ તમારે એની સાથે મેચ કરવાનું. એટલે આજે ત્રીજો ત્રીજું ખાનું છે ત્યાં લઈ જવાનું, એટલે એ પહેલું છે, અને જો તમે આ કોસાઇન 30 ના ખાનામાં એ મૂકવાનું એટલે મેચ કરો. હવે કોસાઇન ઓફ એંગલ DECD, એટલે જો આમાં બધા આપણે જરા શોધવાનું ને થોડું અઘરું પડે, એટલે આ બધું એવી રીતે આપણે જો એટલે બધા ત્રિકોણ, એટલે જો એક ખૂણો આપ્યો નથી અને 3 4 5 પેલા લેટા કર્યા, એટલે એની હવે એટલે DEC જે ખૂણો કીધો છે, એટલે એમાં DE છે એ કર્ણ થાય, કારણ કે કાટખૂણાની સામે. એટલે આપણે DEC ત્રિકોણની જમણે વાત કરીએ છીએ, એટલે કોસ એટલે એટલે બાજુનો, એટલે બાજુની બાજુ થઈ EC, અને એનો એનો કર્ણ છે હાઇપોટેનસ એ DE થાય. એટલે એટલે DE થયો. એટલે હવે આપણે જે પસંદગી જે જવાબ છે એમાંથી એક કરવાનો છે, એટલે આને હવે ઈસી ઓવર ડી છે એને તમારે જુદી રીતે કરવાનો. તો એમાં એ ત્રિકોણમાં જો આપણે એક ખૂણો 41 નો આપ્યો છે,
તો આપણે જો આ ગ્રીન બાજુ ગ્રીન લાઈન છે એના છેદમાં ઓરેન્જ લાઈન છે એનો કરવાનો. તો 41 ના ખૂણાના પેલામાં અનુરૂપમાં કયું થાય? તો કે 41 ખૂણાની સામેની બાજુ થઈ ગ્રીન સાઈડ, અને ડીઈ છે એ એકર્ણ જ છે, એટલે 41 નો શું કહેવાય? એ સાઈન થાય. 41 ની સાઈન, સાઈન 41 ના ખૂણા 41 નું સાઈન લ્યો તમે તો ઈ સી ઓવર ડીઈ થાય, બરોબર ને? એટલે એનો બીજો અર્થ સાઈન 41 થયા. એટલે સાઈન 41 જ્યાં હોય એ ખાનામાં આપણે એને મૂકવાનું. એટલે આ રીતે તમારે કદાચ પેપરમાં આવી રીતે મેચ કરવાનું આવતું હશે. અને કમ્પ્યુટર છે એટલે કમ્પ્યુટરમાં તમે ત્યાં તમે ખસેડી શકો. એટલે બસ આ રીતે. બાકીના બીજા કે સાઈન સીડીએ, સીડીએ કોણ છે? સી યા, એટલે જો મોટો ત્રિકોણ, એટલે મોટો ત્રિકોણ આ ડાબી બાજુ યા, એટલે જો સીડીએ એટલે આ 41 કરતા મોટો થાય, એટલે એ આખો મોટો ખૂણો એમ. એટલે ઘણી બધી જો ગ્રીન લાઈનો દોરી એટલે તમે ઘટાડા થાય, એટલે એ ખૂણાની આપણે વાત કરીએ છીએ. એટલે હવે આ પિંક કલર જે છે એટલે આ ગુલાબી કલર, એનું હવે એની સાઈન, સાઈન કયું થાય? તો કે મોટા ખૂણાનું એ સામેની ઓપોઝિટ બાજુ કઈ થઈ? તો કે એસી. એ આખા મોટા ખૂણાની સામેની આ ગ્રીનથી દોર્યું એસી કે સી એ, અને આ કર્ણ છેદમાં કોઈ છે? તો કે એડી. સીએ ઓવર એડી યા, એટલે હવે એ આખો ખૂણો નથી, પણ એના બદલે એને ત્રિકોણમાં આપણે એક જો 30 નો ખૂણો દેખાય છે યા, એટલે બીજો એક ખૂણો જે છે એનો લેવાનો. એટલે આ 30 નો ખૂણો છે એનો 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 સી એક ખૂણા 30 ના ખૂણાના અનુસંધાને સીએ ઓવર એડી કરીએ તો શું થાય? તો સીએ શું છે? તો કે 30 ના ખૂણાની બાજુની બાજુ છે, અને એડી કોણ છે? તો કે એનો કર્ણ છે. એટલે બાજુની બાજુ છેદમાં કર્ણ હોય તો એને કોસાઇન કહેવાય. એટલે આને આપણે બીજા શબ્દોમાં મૂકવો હોય તો કોસાઇન 30 બરાબર સીએ ઓવર એડી થાય. એટલે જો ને આપણે આ રીતે બે ફંક્શનને મિશ્ર કરીને જવાબ મેળવવાનો, કે જે આપણે જમણી બાજુ જે જવાબો આપ્યા છે એમાંથી પસંદ પડે. એટલે જો કોસાઇન ઓફ 30 આપણે લાગુ પડે, એટલે એ ખાનામાં તમે એને ખસેડી શકો. હવે એ ઈ ઓવર ઓવર ઈ બી, હવે એ ઈ યા, એટલે જો હવે જરા કાળો કલર કર્યો એટલે તમને દેખાય, એટલે એ ઈ ઓવર ઈ બી યા, એટલે યા, એટલે જો યા, એટલે હવે ગ્રીન કર્યો ઈ બી, એ ઈ ઓવર ઈ બી. હવે એટલે હવે ઉપર એ ત્રિકોણ કયો થયો? એ બી ઈ ત્રિકોણની વાત કરે છે ઉપરનો. હવે યા, એટલે જો આપણે પેલા બે લીટા કર્યા એના ઉપરથી એક ખૂણો, એક બી ખૂણો છે એ કહી શકે કે 41 નો થાય, કારણ કે બે નીચે આપ્યો છે 41, એમાં બે લીટા છે, તો ઉપર પણ પેલો જે બી પાસેનો ખૂણો છે 41 નો ખૂણો થાય. હવે એ ખૂણાના અનુસંધાનમાં આપણે એ ઓવર ઈ બી કરીએ તો શું થાય? એ શું છે? 41 ના ખૂણાની સામેની બાજુ છે, એટલે અને ઈ બી શું છે? તો કે એનો કર્ણ છે, એટલે એનો એક સાઈન 41 ના ખૂણાની સાઈન થાય. એટલે એ પેલું હવે આ જે છેલ્લું છે એને સાઈન ઓફ 41 ના ખાનામાં મૂક્યા. એટલે આ રીતે 10, 41 એ કંઈ નથી આવ્યા. એટલે આ રીતે આ જવાબ, ચાર જવાબ આવ્યા એને ચેક આન્સર તો બધા સાચા છે. એટલે કહું ને આ રીતે તારા અટપટી ચિત્ર દોરીને અટપટી રીતે સમજાવે અને પ્રશ્નો પૂછે, એટલે તમારે બધા જ યાદ હોવા જોઈએ કે 6 6 ના પેલા શું થાય છે સૂત્ર એમ.